હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પાવભાજી. બહાર મળે તેવી જ પાવભાજી અને એકદમ સરળતાથી તૈયાર કરીશું. પાવભાજી બનાવીએ ત્યારે એમ શાકભાજી કેટલા લેવા, કેટલા પ્રમાણમાં લેવા અને કઈ રીતે બનાવવી જેથી તે બહાર જેવી ટેસ્ટી બને. તો આજે એટલી સરળ રીત લઈને આવી છું જેથી તમારી પણ પાવભાજી એકદમ બહાર જેવી જ તૈયાર થશે. ભાજી પાવ બનાવવા માટે જોઈશે 750 ગ્રામ બટાકા, 250 ગ્રામ વટાણા, 250 ગ્રામ ફ્લાવર, 250 ગ્રામ કોબીજ, 500 ગ્રામ ટામેટા, 500 ગ્રામ ડુંગળી, 200 ગ્રામ આલુ મરચાંની પેસ્ટ અને બાકી રોજિંદા મસાલા. આ સામગ્રી આશરે 15 માણસની છે. જો તમારે તમારા માપ પ્રમાણે લેવું. સૌપ્રથમ આપણે આડીશું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થઈ ગયા બાદ આપણે 1 ચમચી રાઈ અને જીરું નાખીશું. ત્યારબાદ ચપટી હિંગ નાખીશું. 8 થી 10 મીઠી લીમડીના પાન નાખીશું જેથી કે પાવભાજીની સુગંધ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ લસણ અને આદુ મરચાંની પેસ્ટને એડ કરીશું અને સરસ રીતે હલાવી દઈશું. હવે આપણે ડુંગળીની પેસ્ટ એડ કરીશું. પછી તેને સરસ રીતે હલાવી 2 મિનિટ માટે ઢાંકવા મૂકી દઈશું. હવે આપણે ટામેટાની પેસ્ટ એટલે કે ક્રશ કરેલા ટામેટા નાખીશું. ગ્રેવીને સારી રીતે હલાવી દે અને ત્યાર પછી લીલું સમારેલું લસણ ઉમેરવું. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખવું. અને તેને 2 થી 3 મિનિટ સુધી ઢાંકીને મૂકી રાખો. હવે આપણે બાફેલા ફુલાવર અને કોબીજ એડ કરીશું. હવે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો ત્યાં આપણે ભાજી પાવનો સ્પેશિયલ મસાલો એડ કરીશું જેથી તેનો ટેસ્ટ અને સ્મેલ ખૂબ જ સરસ આવશે. હવે 1 ચમચી લાલ મરચું નાખીશું અને 1 ચમચી હળદર નાખીશું. 2 ચમચી ધાણા જીરું નાખીશું. પછી તેને સારી રીતે હલાવી દઈશું. હવે આપણે બાફેલા અને ક્રશ કરેલા બટાકા ઉમેરીશું. હવે બાફીને ક્રશ કરેલા ફુલાવર ઉમેરીશું. ત્યારબાદ ગ્રેવીને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે બાફેલા વટાણા એડ કરીશું. હવે આપણે કસૂરી મેથી અને ધાણા નાખીશું. હવે આપણે ભાજીને સર્વ કરી લઈએ.
તો ખૂબ જ સરસ આપણી ભાજી બનીને તૈયાર થઈ છે. અત્યારે ઠંડીમાં તો સાંજે હવે ગરમા ગરમ પાવભાજી બનાવી હોય ને તો ખાવાની મજા પડી જાય. હવે આ પાવભાજીને આપણે થોડા ડુંગળી અને ટમેટા સાથે સલાડ સાથે સર્વ કરી દઈશું. અને બટર વગર તો ભાજી અધૂરી જ છે, તો આપણે થોડુંક બટર પણ ઉમેરી દઈએ. તો તમે પણ આ રીતે પાવભાજી બનાવો અને મને જણાવો તમને આજની રેસીપી કેવી લાગી.